नमस्कार, हूँ ललिता सोसा। आप જોઈ રહ્યા છો એલકે સ્ટાર ન્યૂઝ ચેનલના સમાચારો। સમાચારો વિસ્તારથી જોઈએ। સુરત શહેર જિલ્લામાં કોરોના પોઝિટિવ કેસ તો આંક 33927 પર પહોંચી ગયો છે। આ સાથે શહેર જિલ્લામાં કોરોનાથી મૃત્યુઆંક 981 થયો છે। ગતરોજ શહેરમાંથી 177 અને જિલ્લામાંથી 88 મળી 265 કોરોના પોઝિટિવ દર્દીઓ કોરોનાને માત આપી સાજા થતા તેમને રજા આપવામાં આવી હતી। सूरत सीटी में कुल 24643 पॉजिटिव केस में 709 ना मौत थया छे। ज्यारे जिल्ला में कुल 9284 केस पैकी 272 ना मौत थया छे। सूरत शहर जिल्ला में कुल 33927 केस में 981 ना मौत थया छे। सूरत सीटी में अत्यार सुधी में कुल 22646 दर्दियों ने रजा आपवामां आवी छे। ज्यारे जिल्ला में कुल 8279 दर्दी साजा थया छे। शहर में 10 कापड़ वेपारी, कापड़ दलार, यार्नना वेपारी सहित टेक्सटाइल साथ संकळायेला 12 व्यक्तिओ तेमज हीराना वेपारी अने 4 रत्नकलाकार सहित डायमंड साथ संकळायेला 5 व्यक्तिओ, बिल्डर, विद्यार्थीओ सहित अनेक व्यक्तिओ कोरोना में सपड़ाया था। जेमा साउथ वेस्ट जोन में 4 विद्यार्थी, 6 कापड़ना वेपारी, 2 बिल्डर, हीराना वेपारी, करियाना दुकानदार, मोबाइल शॉपना कर्मचारी, पशुपालन विभागना असिस्टंट डायरेक्टर, वेस्ट झोनना 3 कापड़ना वेपारी, इंटीरियर डेकोरेट, वराजा झोन में रत्नकलाकार, विद्यार्थी, एम्ब्रॉयडरी कारखानेदार, लिंबायत झोन में कापड़ना वेपारी, स्मीमेरना नर्स, यार्नना वेपारी, कतारगाम झोन में कापड़ दलाल, 3 एम्ब्रॉयडरी कारखानेदार, रत्नकलाकार, प्राइवेट डॉक्टर, फर्नीचरना वेपारी, साउथ झोन में डाइंग स्पेर पार्टना वेपारी और रत्नकलाकार रिपोर्ट पॉजिटिव आयो। ब्यूरो रिपोर्ट, एलके स्टार न्यूज, सूरत। कोरोना महामारी दरमियान सूरत शहर में निडरताथी निस्वार्थ भावे मानवताना धोरणे रात दिवस अथक परिश्रम अने पोताना स्वास्थ्यनी चिंता फिकर के कोईपण जातिवादना भेदभाव वगर जरूरियातमंद अने निसहाय लोकोने एक मास सुधी चाले एवी अनाजनी कीट, दवा अने अन्य जीवन जरूरी साधनोनुं वितरण करी समाजना सिपाही बनी सेवा करवा बदल गुजरात राज्य कबीरपंथी संत समाजना अध्यक्ष परम पूज्य महंत श्री तुलसीदासजी तथा गुजरातना विभिन्न क्षेत्रमांथी पधारेला संतो महंतोनी उपस्थितिमां तारीख 18 ने रविवार ना रोज कांतिभाई रांदेरिया ने कोरोना वॉरियर्स तरीके नो प्रमाण पत्र आपी सम्मानित करी समग्र देश में सामाजिक प्रवृत्तियों ने सेवाओ करी अने दीर्घ आयुष्यवान थाओ तेवा आशीर्वाद आप्या हता। मारू नाम महंत तुलसीदास छगनदास जी, रामपुरा कबीर मंदिर जे 350 वर्ष पुरानी गादी छे अने संतो महंतोना आशीर्वाद थी ए गादीनी अत्यारे हूँ सेवा करूँ छूँ। प्रथम तो आवनार मीडियाश्रीनो हूँ रामपरा कबीर मंदिर वखे स्वागत करूँ छूँ। आजनो जे कार्यक्रम छे ए कार्यक्रम अमारा समाज माते जे अमारी मायणसी समाज छे, दलित समाज माते तेमज समग्र कबीरपन समाज माते खूब गौरवनी वात छे। आजे घणा समय पछी जे व्यक्ति रात दिवस पोतानुं जीवन समाज मानव अने दलितों पाछे पोतानुं जीवन खर्ची रह्या छे, स्वयं पोताना समयथी मांडीने पैसाथी मांडीने पोतानी तमाम जीवननी शक्तिओथी लगावीने मानव कल्याण माटे पोतानुं जीवन व्यतीत करे छे एवा व्यक्ति श्री कांतिभाई रांडेरिया जे अमारी समाज बारेपरा 84ના પોતે પ્રમુખ પણ છે, દલિત સમાજના નેતા પણ છે અને સાથે સાથે અત્યારે વિશ્વમાં કોવિડ-19ની જે મહામારીઓ ફેલાયેલી છે એ મહામારીમાં એમણે જે પોતાનું યોગદાન આપ્યું છે એના માટે મારી પાસે કોઈ શબ્દો નથી। અનાજથી માંડીને દવાથી માંડીને નાતી જાતિના ભેદભાવ માંડીને દરેકને એવું નથી વિચાર્યું કે આ મુસલમાન છે, આ દલિત છે, આ હિન્દુ છે। કોઈપણ જાતિના ભેદભાવ રાખ્યા વગર ગરીબ માણસને એક મહિનો સુધી ચાલે, દોઢ મહિનો સુધી ચાલે એવી અનાજની કીટ વિતરણ કરી, દવાઓ આપી, ઘરે ઘરે જઈને પોતાના સ્વાસ્થ્યની પરવા કરવા વગર, પોતાના જીવનની પરવા કરવા વગર ઘરે ઘર જઈને એમને આ સેવા બજાવી છે। તમે સદગુરુને જી, આજે અમે સમગ્ર કબીરપંથ સમાજ તરફથી જે અમારી ગુજરાત કન્યાર સમિતિની સંસ્થા છે અને અમારી બારેપરા 84ના સમાજના અમારા જેટલા અગ્રણીઓ છે એમના દ્વારા અને અમારા કબીરપંથના સમાજના મહંતો દ્વારા એમનું આજે અમે સન્માન કરવા જઈએ છીએ
અમને આજે સન્માન કરીને એમને એક સન્માન પત્રિકા અર્પણ કરીને અમારા સમાજને ગૌરવ બનાવવા જોઈએ. બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત. વરાછા ઈરાવક વિસ્તારમાં રહેતી રાજસ્થાની પરિણીતા મીના કે જેનું અહીં નામ બદલ્યું છે તેના ભાઈ મહેશ સાથે રિંગરોડની એન્ટે માર્કેટમાં કાપડનો વેપાર કરતા ભાગીદાર ભોજારાજ મહેશ્વરી અને તેના મિત્ર વિરુદ્ધ બળાત્કાર અને છેડતીની ફરિયાદ નોંધાવી છે. 2017માં માર્કેટમાં કામ કરતી વખતે મહેશનો પરિચય ભોજરાજ સાથે થયો હતો અને બંને ભાગીદારીમાં કાપડની દુકાન શરૂ કરી હતી. મીનાનો પતિ દિવસ દરમિયાન કડોદરા ખાતે ડાઈંગ મિલમાં નોકરી કરતો હોય અને મીના મહેશનું ટિફિન આપવા માર્કેટમાં જતી હોવાથી ભોજરાજ સાથે પરિચય થયો હતો. મહેશ સાથે મોબાઈલ પર સંપર્ક નહીં થાય ત્યારે કોલ કરવા માટે ભોજરાજે મીનાનો મોબાઈલ નંબર લઈ પરિચય વધાર્યો હતો. બાદમાં ભોજરાજ કામના બહાને મીના દિવસે ઘરે એકલી હોય ત્યારે મળવા જતો હતો. ઘરમાં મીનાની એકલતાનો લાભ લઈ પારિવારિક વાતચીત કર્યા બાદ શરીર સંબંધ બાંધવાની માંગણી કરી હતી, પરંતુ મીનાએ ઇનકાર કરતા ભોજરાજે જો શરીર સંબંધ નહીં બાંધે તો તેના ભાઈ મહેશને ધંધામાંથી છૂટો કરવાની ધમકી આપી જબરજસ્તી શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ ભોજરાજ તેના એક મિત્ર સાથે મીનાના ઘરે ગયો હતો, જેથી ભોજરાજ કામના બહાને અડધો કલાકમાં આવું છું તેમ કહી બહાર નીકળી ગયો હતો. પરિણીતાની બહેનને પણ સંબંધ રાખવા અનેકવાર દબાણ કર્યું હતું. પરિણીતાને પતિને કાઢી મૂકતા પોલીસમાં ફરિયાદ નોંધાવવા પામી હતી. બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત. સુરત મહાનગરપાલિકા દ્વારા રસ્તાઓ પર ઠેક ઠેકાણે મૂકી દીધેલી ડબ્બા ટાઈપ ડસ્ટબિનો હવે ભંગારમાં જઈ રહી છે. મનપા આરોગ્ય વિભાગ દ્વારા આ ડસ્ટબિનો ખરીદવામાં કૌભાંડ આચરાયું હોય વખતો વખત તેમાં તપાસ કરવા પણ માંગ ઉઠી હતી. મનપા દ્વારા 13,500 રૂપિયાના ભાવે ખરીદેલી આ ડસ્ટબિનો હવે ભંગારમાં લઈ જતા મનપાની કામગીરી સામે જ પ્રશ્નો ઊભા થયા છે. સુરત મનપા દ્વારા મુકાયેલી ડસ્ટબિનો થોડા જ સમયમાં તૂટવા લાગી હતી. એક ડસ્ટબિન રૂપિયા 13,500ના ભાવે ખરીદીને કરવામાં આવેલ કૌભાંડ સામે મનપાના જ પદાધિકારી ડેપ્યુટી મેયર નીરવ શાહે પણ પ્રશ્નો કર્યા હતા. શાસકોને અંધારામાં રાખીને આ ડસ્ટબિન કૌભાંડ થયું હોય વિજિલન્સ તપાસમાં ઉચ્ચ અધિકારીની નિમણૂક કરી તપાસની માંગ ઉઠી હતી. મનપાએ જે ભાવે ડસ્ટબિન ખરીદી હતી તેના અડધા ભાવે પણ સારી ક્વોલિટીની ડસ્ટબિન મળે તેમ હતી. ઘણા ઝોનમાં ક્વોટેશન મંગાવ્યા વિના જ બારોબાર ડસ્ટબિનની ખરીદી કરી લેવાનું પણ ધ્યાને આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા તમામ નીતિ નિયમો અને નેવે મૂકી આ કૌભાંડ આચર્યું હોવાથી પ્રજાના પરસેવાના પૈસાનો ધુમાડો કરતા ઘણીવાર અધિકારીઓ સામે પ્રશ્નો પણ ઊભા થયા છે. 4.5 કરોડની આ ડસ્ટબિનો હવે આમ ભંગારમાં જતી હોવાથી ફરીવાર ડસ્ટબિન કૌભાંડનો મુદ્દો સળવળે તો નવાય નહીં. બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત. શહેરમાં આવેલી SBI 90 નજીક રાત્રે એક કારના ચાલકે મોપેડ સવાર બે યુવકોને ઉડાવ્યા હતા. ત્યારબાદ કાર ચાલક કાર મૂકી ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં મોપેડ સવાર બંને યુવકોને ગંભીર હાલતમાં ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સુરત શહેરની SBI 90 કોલેજ પાસે આવેલ રાધિકા હોસ્પિટલની સામે રાત્રે 10:30 વાગ્યાના અરસામાં GJ5JQ1271 નંબરના ચાલકે તેમની આગળ ચાલતી ડીઓ મોપેડને પાછળથી પૂર ઝડપે હંકારી અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ સ્થળ ઉપર ગાડીને છોડીને નાસી છૂટ્યો હોવાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. અકસ્માત સર્જાતા મોપેડ પર સવાર બંને ઈસમોને ગંભીર ઈજા થતા એકને મિશન હોસ્પિટલમાં ખસેડાયો, જ્યારે બીજાને લોખાત હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ગત 11 ઓક્ટોબરના રોજ મોડી રાત્રે પીપલોદ કારગીલ ચોક પાસેથી પગપાળા પસાર થઈ રહેલા બે શ્રમજીવી ગોવિંદસિંહ ઉમેશસિંહ કથાયત અને પરેશ ઉત્તમ માળવીને પૂર ઝડપે આવી રહેલી કારના ચાલકે અડફેટમાં લઈ અંદાજે 30 મીટર સુધી ખસેડી ગયો હતો, જેમાં બંને શ્રમિકને ગંભીર ઈજા થતા તેમના મોત નિપજ્યા હતા. હિતેન્દ્રની આ ઘટનામાં અમરા પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની શોધખોળ માટે સ્થાનિક વિસ્તારના CCTV ફૂટેજ અને ઘટનાસ્થળેથી મળેલા તૂટેલા સાઇડ ગ્લાસના આધારે તપાસ શરૂ કરી હતી, જેમાં અકસ્માત સર્જનાર લોમ્સ કારખાનેદાર પ્રણવ વિજય પટેલની ધરપકડ કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત. સુરતે સ્વચ્છતામાં દેશમાં બીજો ક્રમ મેળવ્યા બાદ શહેરના વિસ્તારોમાં કચરાના ઢગના કારણે કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસના કાર્યકરો દર રવિવારે નેતાઓ અને અગ્રણીઓના ઘર નજીકમાં રહેલો કચરો ઉઠાવે છે. કોંગ્રેસના કાર્યકરોએ આજે આ કચરો ઉઠાવી મજૂરાના ધારાસભ્ય હર્ષ સંઘવીના કાર્યાલયની સામે નાખ્યો હતો. જોકે ધારાસભ્ય હર્ષ સંઘવીએ કોંગ્રેસ દ્વારા નખાયેલો કચરો જાતે ઉઠાવી ગાંધીગીરી કરી હતી. સુરતે સ્વચ્છતામાં દેશમાં બીજો ક્રમ મેળવ્યો હોવા છતાં સફાઈની કામગીરી યોગ્ય રીતે થતી ન હોવાનું સ્થાનિક કોંગ્રેસના કાર્યકરોએ સ્ટેન્ડિંગ ચેરમેનની સોસાયટીના ખાતે ટ્રેક્ટર લાવીને કચરો ઉલેચી ટ્રેક્ટરમાં ભર્યો હતો. કોંગ્રેસના કાર્યકરો આ કચરો ભરીને મજૂરાના ધારાસભ્ય હર્ષ સંઘવીના કાર્યાલય પર લઈ ગયા હતા અને
કાર્યાલયની સામે કચરો ઠાલવી આંખ ઉઘાડવાનો પ્રયાસ કર્યો હતો। કોંગ્રેસના આગેવાન ગૌરાંગ પટેલે જણાવ્યું હતું કે લોકોના ઘર નજીક કચરાના ઢગ હોવાથી લોકોના આરોગ્ય સામે ખતરો ઊભો થયો છે। મ્યુનિસિપલ તંત્ર વારંવારની ફરિયાદ છતાં જાગતું ન હોવાથી ધારાસભ્યને જગાડવા માટે અમે કચરો ઉઠાવીએ છીએ। સ્ટેન્ડિંગ ચેરમેનની સોસાયટીની બહાર જ કચરો પડ્યો છે, તે સાફ નથી કરાવી શકતા તો શહેરને શું સાફ રાખી શકશે, જેથી આ કચરો લઈને ધારાસભ્યના કાર્યાલયની સામે નાખી તેમને જગાડવાનો પ્રયાસ કર્યો છે। ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે કોંગ્રેસના કાર્યકરોનું આ પ્રકારનું વર્તન શહેરના સફાઈ કર્મીઓનું અપમાન છે। ત્યારબાદ હર્ષ સંઘવી જાતે ઝાડુ હાથમાં લઈને કોંગ્રેસ સીઓ દ્વારા કાર્યાલય બહાર નાખવામાં આવેલા કચરાને સાફ કર્યો હતો। તેમણે ઉમેર્યું હતું કે આજે સુરતમાં કોંગ્રેસના કાર્યકરોએ જે રીતે હલકી માનસિકતાના દ્રશ્યો રજૂ કર્યા તે ખરેખર દુઃખદ છે। સુરત શહેરના હજારો સફાઈ કર્મીઓની મહેનતથી આ ગંદકીથી ઓળખાતું શહેર આજે ફરી સફાઈથી ઓળખાય છે, ત્યારે સફાઈ કર્મચારીઓ પર ખોટા પ્રશ્નાર્થ ઉભા કર્યા। કોરોનાની પરિસ્થિતિમાં સફાઈ કર્મચારીઓએ શહેરને સ્વચ્છ રાખવાનો પ્રયત્ન કર્યો છે, જેથી આ સફાઈ કર્મચારીઓનું અપમાન બંધ કરી દેવાનું ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ જણાવ્યું હતું। બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત। કોરોના મહામારીમાં પોલીસ પણ કોરોના વોરિયર્સ બની કામ કરી રહી છે, ત્યારે સુરતમાં કતારગામ પોલીસ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ કમિશનર અજય તોમર પણ હાજર રહ્યા હતા અને લોકોને રક્તદાન કરવા અપીલ કરી હતી। કોરોનાના કારણે રક્તદાન ઓછું થવાના કારણે સુરત શહેરમાં રક્તની અછત સર્જાઈ છે, જેને લઈ અનેક સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરી રક્તની અછતને પહોંચી વળવા કામે લાગી છે। ત્યારે સુરતમાં કતારગામ પોલીસ દ્વારા રક્તની અછતને પહોંચી વળવા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। કતારગામ પોલીસ સ્ટેશનના ચોથા માળે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ જોડાયા હતા। સાથે જ સુરત પોલીસ કમિશનર અજય તોમર તથા મેયર ડોક્ટર જગદીશ પટેલ પણ હાજર રહ્યા હતા। અમારા આ સમગ્ર વિસ્તારની ખૂબ સુપેરે કાળજી લેતા બેન ભાવનાબેન, પીઆઈ સાહેબ અને એમનો સમગ્ર સ્ટાફ, કતારગામ પોલીસ સ્ટેશનના નિર્માણમાં અમારી ટીમનું નેતૃત્વ જેમણે ખૂબ સફળ રીતે કર્યું છે, એવા લાલજીભાઈ અને ઉપસ્થિત સૌ આગેવાનો, ઉદ્યોગપતિઓ, એફઓપી મિત્રો અને આપ સૌ આજે રક્તદાન શિબિરના આયોજનમાં સહભાગી બન્યા છો એવા ભાઈઓ અને બહેનો, યાદ કરતા હતા પોલીસ સ્ટેશનના નિર્માણની આખી પ્રક્રિયા કે 2006માં તત્કાલીન પીઆઈ સાહેબની સાથે ખૂબ મોટું ફ્લડ આવ્યું તે વખતે એનું ઇન્ક્વેસ્ટને બધું ભરવાની કામગીરી કોઈ એક ફેક્ટરીના ઉપલા ઉપર બેસીને એટલા માટે કરવી પડતી હતી કે કતારગામ પોલીસ સ્ટેશન એના તમામ રેકોર્ડ સાથે આખે આખું પાણીમાં ડૂબ્યું હતું। આપને ખ્યાલ છે કે કોરોના ની જે આજની પરિસ્થિતિ છે, આમાં ઘણા બધા દર્દીઓ હોસ્પિટલોમાં છે, કોરોના બાદ કરતા પણ સામાન્ય રીતે હોસ્પિટલમાં બ્લડની રિપોર્ટ જણાઈ આવે છે। આ વસ્તુ ધ્યાને આવતા લગભગ અઠવાડિયા પહેલા સુરત શહેરના તમામ પોલીસ અધિકારીઓએ બ્લડ ડોનેશન જાતે કર્યા હતા, અને પછી આજે કતારગામ પોલીસ સ્ટેશનમાં પોલીસ અને ફ્રેન્ડ ઓફ પોલીસ એટલે પોલીસ મિત્રો દ્વારા અને પોલીસ દ્વારા ભેગા મળીને આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યા છે, જેથી ધારણા હતી ધારા કરતાં વધારે પોલીસ અને પોલીસ મિત્રો આજે અહીં બ્લડ ડોનેશન કરી રહ્યા છે। આ બહુ આનંદની વાત છે, હર્ષની વાત છે કે પોતાની જવાબદારી પ્રત્યે નાગરિકો અને પોલીસ સમાન છે અને એક સાથે મળીને કતારગામ પોલીસ સ્ટેશનમાં જેવી રીતે આયોજન કરવામાં આવ્યા છે, આના માટે હું એડિશનલ કમિશનર ઓફ પોલીસ અમારા મિત્ર શ્રી મોરિયાના ડીસીપી ભાવના પટેલ, આ અધિકારીઓને, અહીંના એસીપી, અહીંના પીઆઈ શ્રી ગોહેલ અને તમામ પોલીસના કર્મચારીઓ સાથે સાથે આ કતારગામ પોલીસ સ્ટેશન જે લગભગ સમસ્ત ગુજરાતના સર્વશ્રેષ્ઠ લોકો દ્વારા બાંધી આપવામાં આવેલ પોલીસ સ્ટેશન છે, અને નિર્માણ કાર્યમાં જે સમિતિએ કામગીરી કરી હતી આ સમિતિના પણ અનેક સભ્યો આજે
બ્લડ ડોનેશન કરી રહ્યા છે। આ તમામથી પ્રેરણા લઈને સુરતમાં અને ગુજરાતના બીજા જિલ્લાઓમાં શહેરોમાં પણ રક્તદાન ના એક આંદોલન ઊભું થાય, જેથી ગુજરાતમાં કોઈ પણ દર્દીને બ્લડની અછત ના રહે, ભૂખ ના રહે એવી આશા છે। આજે તમામ મિત્રોએ જે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જે હાલમાં ચાલુ છે કરી રહ્યા છે, એના માટે મારા ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ, જય હિન્દ। સુરત પોલીસ કમિશનર અજય તોમરે જણાવ્યું હતું કે કતારગામ પોલીસ સ્ટેશનમાં રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે। સુરતની જનતા સામાજિક જવાબદારી નિભાવવા માટે કેમ્પ રાખવામાં આવ્યો છે। લોકોને અપીલ પણ કરવામાં આવે છે કે આ અભિયાનમાં જોડાવો। સુરત પોલીસ કમિશનરે અપીલ કરતા જણાવ્યું હતું કે લોકો પણ સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરે। બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત। સુરતના પુણામાં રખડતા ઢોર પકડવા ગયેલી પાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો। રખડતા ઢોર પકડવાની શરૂઆત કરવાની સાથે જ મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થઈ ગયા હતા અને ટીમ પર હુમલો કરી દીધો હતો। પ્રાપ્ત થતી વિગતો મુજબ પાલિકામાં પુણા ગામ વિસ્તારમાં સીતાનગર નજીક રખડતા ઢોરોને લઈ ફરિયાદ થઈ હતી, જેથી વહેલી સવારે પાલિકાની ટીમ રખડતા ઢોરો પકડવા ગઈ હતી। જોકે પાલિકાની ટીમ રખડતા ઢોરોને પકડવા આવી હોવાની જાણ થતાં મોટી સંખ્યામાં પશુપાલકો એકઠા થઈ ગયા હતા, ઢોરોને ન લઈ જવા માટે વિરોધ કર્યો હતો। દરમિયાન કેટલાક પશુપાલકો દ્વારા પાલિકાની ટીમ પર હુમલો કરી દેવામાં આવ્યો હતો અને વિરોધમાં મહિલાઓ પણ સામેલ થઈ હતી। પાલિકાની ટીમ પર હુમલો થતાં પાલિકાના અધિકારી દ્વારા પશુપાલકો સામે ફરિયાદ નોંધાવવાની તૈયારીઓ કરી લેવામાં આવી છે। અત્રે ઉલ્લેખનીય છે કે વરાછા વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ છે। અવારનવાર પાલિકા દ્વારા ઢોરો પકડવામાં આવતા હોય છે। આ પહેલા પણ પાલિકાની ટીમ પર હુમલાઓ થઈ ચૂક્યા છે અને ફરિયાદ પણ નોંધાઈ છે। બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત। સુરતમાં દર વર્ષે રાંદેરસિંહ સુલતાનિયા જીમખાનામાં ફૂટબોલ પ્રીમિયર લીગનું આયોજન થાય છે, તેમાં આ વર્ષે ફૂટબોલ પ્રીમિયર લીગ 2020નું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ટીમોએ ભાગ લઈને આયોજનને સફળ બનાવ્યું હતું અને નેપાલી ટીમે વિનર ઓફ ધ સુલતાનિયા પ્રીમિયર લીગ 2020નો ખિતાબ મેળવ્યો હતો। સુરતમાં એમ તો ઘણી બધી રમતો રમાય છે, પરંતુ ફૂટબોલ પણ લોકપ્રિય રમત તરીકે ઓળખાય છે, જેમાં રાંદેર સ્થિત સુલતાનિયા જીમખાનામાં એક ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ટુર્નામેન્ટને સફળ બનાવવામાં જુનેદભાઈ ટીનવાલા તથા જુનેદભાઈ ઓરાવાલા અને ધવલ ગાંધી તથા બાબુભાઈ કાઝીએ મહત્વનો ભાગ ભજવ્યો હતો। ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રોમાંચક થઈ ગઈ હતી અને ફાઇનલમાં રમવાવાળી ટીમ પેજ 3 તથા નેપાલી ટીમે અદ્ભુત રમત રમીને ટુર્નામેન્ટને રોચક બનાવી હતી। બંને ટીમે એક એક ગોલ કરી મેચને ટાઈ કરી હતી। તેના પછી પેનલ્ટી શૂટ આઉટમાં પેજ 3ના 2 ગોલ અને નેપાલી ટીમે 3 ગોલ કરીને ટુર્નામેન્ટને જીતી લીધી હતી। ટુર્નામેન્ટ નિહાળવા આવેલા લોકોએ ચીયર્સ અપ કરીને બંને ટીમોનો આત્મવિશ્વાસ વધાર્યો હતો અને અંતમાં ટુર્નામેન્ટમાં વિજયી થયેલી બંને ટીમોને તથા ફાઇનલમાં આવીને પરાજય થયેલી ટીમોને મેડલ તથા ટ્રોફી આપી સન્માનિત કરાયું હતું। વિજય થયેલી ટીમના કેપ્ટને જુનેદભાઈ ઓરાવાલાના હસ્તેથી ટ્રોફી તથા રોકડ આપીને ભવ્ય જશ્ન મનાવ્યું હતું। તલહા અહેમદ મિચલા, કોણ સી ટીમ્સ કી તરફ સે આજ ખેલ રહે? નેપાલી એફસી। યે કોણ સી ટુર્નામેન્ટ થી ઓર કિસ તરહ સે જીત હાસિલ કરી? યે સુલતાનિયા જિમખાના કી ઓક્શન વાલી ટુર્નામેન્ટ થી, જો અભી ન્યુલી ઇન્વેન્ટ હુઈ હે 3-4 સાલ સે। ઉસમાં હમ લોગને ક્વાલિફાઈ કિયા ગ્રુપ સ્ટેજ મેં, ફિર પ્લે ઓફ મેં બહાર હુએ, સેકન્ડ ચાન્સ મિલા, ફિર સે ફાઇનલ મેં ઓર પેનલ્ટી શૂટ આઉટ મેં ચેમ્પિયન હુએ। કિસ તરહ કી ટીમ ને મહેનત કી? ટીમ દેખને ચાહે તો હમ લોગ સેમીફાઇનલ મેં હારે, ઉસકે બાદ ભી ટીમ ને ગિવ અપ નહીં કિયા। લાઇક પહેલે હાર જાતે તો પ્લેયર કા મોરલ ડાઉન હોતા હૈ, ગેમ છોડ દેતા હૈ, લેકિન હમ લોગને જો 12-13 જો ભી પ્લેયર થે, ઓનર્સ હમારે, સપોર્ટર્સ, ઉન્હોને મોરલ ડાઉન હોને નહીં દિયા હમારા, ઓર ઉસી તરહ લાસ્ટ મિનિટ તક ચીયર અપ કરતે રહે। આપને દેખા હોગા કે ફાઇનલ મેં 1-0 સે ઓલરેડી હમ લોગ ડાઉન થે, સ્ટિલ હમ લોગને એક ગોલ કવર કિયા ઓર પેનલ્ટી શૂટ આઉટ મેં ઇતના ગેમ મેં હાર્ડવર્ક કરકે ઉસકા રિઝલ્ટ લેકે આયા, વો ચેમ્પિયન ટ્રોફી હમ લેકર જાયેંગે, ઉસસે હમારા રિઝલ્ટ આ ગયા। ટીમ વાલો કો ક્યા કહેના ચાહો? ટીમ વાલો કો મેં એ કહેના ચાહુંગા કે હમ લોગ ખેલે, જો મેં છોટે સે બડા હોકે આયા હું, તો સિનિયર કા સુન કે આયા હું, હમ લોગ મહેનત કરકે આયા, જો હાર્ડવર્ક ફાઇનલ તક કિયા હૈ, વૈસા હી હાર્ડવર્ક ઓફ ધ ફિલ્ડ ભી કરતે રહે, ઓર વૈસા હી મોરલ ઉનકા ઉપર રહે, તો ઇન્શાલ્લાહ યહાં નહીં તો આગે તક જા સકેંગે। જિસ તરહ કા સાજિદ ભાઈ કા મેં પર્સનલી કહેના ચાહું તો મેં ઉનકો યે ટુર્નામેન્ટ કે પહેલે પર્સનલી નહીં જાનતા થા, થોડી બહોત
पहचान हुई थी, बट जिस हिसाब से वो रिस्पॉन्सिबिलिटी उठाते थे टीम का, बार बार सपोर्ट करते थे, पानी की बोतल हम लोग को दिया, इतना चीयर किया, सबको यहाँ पे मोटिवेट किया, तो मैं तहे दिल से शुक्रिया करता हूँ कि उन्होंने जो हमारा मॉरल ऊपर रखा है पूरी टूर्नामेंट तक। आप मैं इनकी जो पर्सनल क्लब है उनके बच्चे काफ़ी अच्छे खेलते हैं, तो मैं ये उम्मीद रखता हूँ इनसे कि वही मॉरल उनको भी दे, तो वो यहाँ से आगे जाके रांधेर का नहीं सूरत का नाम रोशन करे। ब्यूरो रिपोर्ट एलके स्टार न्यूज सूरत। સુરતના વરાછા વરસાદ સોસાયટી વિભાગ બેમાં હીરાનો વેપાર કરતા પ્રોઢની દુકાનમાં મોડી સાંજે હીરા ખરીદવા આવેલા બે અજાણ્યા ગુજરાતીવાસી રૂપિયા 2,20,000ના હીરા પસંદ કરી તે ખરીદવાના બહાને રોકાઈ તે હીરાના પેકેટ સાથે બીજા 24 હીરાના પેકેટ પણ આંચકી લાખો રૂપિયાના હીરાની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા। पोलीस सूत्रों पास थी प्राप्त थती माहिती मुजब मूल भावनगर वतनी और सूरत में वराछा त्रिकमनगर बे राधाकृष्ण मंदिर पास स्वस्तिक सोसायटी घर नंबर B/14 में रहता 57 वर्षीय पुरुषोत्तम भाई श्यामजीभाई परमार छेल्ला 20 वर्ष थी वराछा वर्षा सोसायटी विभाग बे घर नंबर 221 में ભાડાની દુકાનમાં હીરાનો વેપાર કરે છે। વરાછામીની બજાર લક્ષ્મી મેટલર્સમાંથી મોટાભાગે કાચા હીરા લાવી તેને તૈયાર કરાવી વેચતા પરસોત્તમભાઈ ગત સાંજે 7:30 વાગ્યાના અરસામાં દુકાને હાજર હતા ત્યારે 25-30 વર્ષના બે અજાણ્યા ત્યાં આવ્યા હતા અને હીરા ખરીદવા છે બતાવો કહી હીરા જોવા માંગ્યા હતા। પરસોત્તમભાઈએ તેમની પાસેના હીરાના પેકેટમાંથી एक पैकेट खोली हीरा बताव्या हता, जो के बने आ हीरा पसंद नथी, आना करता सारी क्वालिटी ना हीरा बताओ तेम कहता परसोत्तम भाई रुपया 2,20,000 नी मत्ता ना हीरा नु पैकेट खोली हीरा बताव्या हता, ते हीरा जोई बने आ हीरा पसंद छे, अमारा भागीदार ने रुपया लईने बोलाव्या छे, तेम कही दुकान ना ओटला पर बेसी गया हता। जो कि थोड़ी वार बाद फरी तेवो अंदर आव्या हता अने पसंद पड़ेला हीरा नु पैकेट फरी जोवा मांगता परसोत्तम भाई बनियानना खिस्सामा मुकेला हीराना बधा 25 पैकेट बहार काढ्या, ते साथे ज बेमाथी एक युवाने बधा पैकेट झूटवी लीधा हता अने बन्ने दुकानमांथी उतरी जगदीश नगर तरफ भागी गया हता। परसोत्तम भाई बूमा पाड़ता ज लोको एकत्र थई गया हता अने परसोत्तम भाई दुकान बंद करी रिक्षामा बन्नेनी पाछळ पण गया हता, पण तेओ मळ्या न हता।
बनाव अंगे परशोत्तम भाई पुलिस ने जाण करता वराछा पुलिस स्थल पर दौड़ी आवी हती अने तपास शुरू करी हती। परशोत्तम भाई पासे हीराना पेकेट गत दिवाळीना हता अने जे पेकेट खोल्यू तेनी किंमत जाणी पुलिस रूपया 2,20,000 ना लूटनी फरियाद नोंधावी हती, परंतु कुल 25 हीराना पेकेटनी लूट थयो आंकड़ो लाखोमां होवानुं जाणवा मळी रह्युं छे। ब्यूरो रिपोर्ट एलकी स्टार न्यूज सूरत। ચોમાસુ આ વર્ષે વિદાય થવાનું નામ ન લઈ રહ્યો હોય તેમ હાલ વરસાદ પડી રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં આવેલા મારુતિ ચોકમાં રસ્તા પર ભૂવો પડ્યો છે। રસ્તા પરથી પસાર થઈ રહેલા આઈસર ટેમ્પાના વ્હીલ ભૂવામાં ગરક થઈ ગયા હતા, જેથી રસ્તા પર જ આઈસર ટેમ્પો ફસાઈ ગયો હતો। વરસાદની સિઝનના અંતમાં પણ રસ્તા પર ભૂવો પડતા હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે। પાલિકા દ્વારા ચોમાસા અગાઉ કે ત્યારબાદ કોઈ કામગીરી ન કરવામાં આવી હોવાનું લોકો કહી રહ્યા છે। રસ્તાની સ્થિતિ પણ કથળેલી હોવાથી વહેલી તકે સારી કામગીરી કરવામાં આવે તેવી લાગણી લોકો વ્યક્ત કરી રહ્યા છે। ગુજરાતમાં ચોમાસાએ વિદાય વેળાએ વરસાદ પડી રહ્યો છે, પરંતુ તંત્રની પોલમ પોલ યથાવત રીતે જોવા મળી રહી છે। ચોમાસા દરમિયાન જ સુરતના લગભગ મોટાભાગના રોડ રસ્તાઓ ધોવાઈ ગયા હતા, જેને લઈ અનેક વિરોધ પણ થયો હતો, પરંતુ ચોમાસા બાદ પણ તંત્રની પોલ ખુલી રહી છે। સુરતના વરાછા વિસ્તારમાં આવેલા મારુતિ ચોક પાસે રોડમાં ભૂવો પડ્યો હતો અને ત્યાંથી પસાર થઈ રહેલો આઈસર ટેમ્પો તેમાં ફસાઈ ગયો હતો, જેથી લોકો પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે। આઈસર ટેમ્પાના બે ટાયર રોડમાં ધસી પડતા ટેમ્પો પૂરેપૂરો નમી ગયો હતો, જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ઘટનાને લઈ ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા। બીજી તરફ રોડમાં ભૂવો પડવાની વારંવારની બનતી ઘટનાને લઈ સ્થાનિકોએ તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો હતો। બ્યુરો રિપોર્ટ એલકે સ્ટાર ન્યૂઝ સુરત। લોકડાઉનમાં બેકાર બનેલા રોજી રોટીથી પરેશાન કલાકારોને આત્મવિશ્વાસ વધારવા અને આત્મહત્યાના પ્રયાસ કરતા અટકાવવા માટે સિનિયર કલાકારો એક મીટિંગનું આયોજન પાલ પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવેલું હતું, જેમાં મોટી સંખ્યામાં કલાકારોએ ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં હાજરી આપી હતી। ભાવેશ મૈસુરિયા, આ ડજન પર્પલ ઓર્કિડ ફાર્મ છે અને આ મીટિંગ રાખવા પાછળનું આયોજન આપણું એટલું જ છે કે બધા કલાકાર મિત્રો ભેગા થયા અને આવી ખરાબ પરિસ્થિતિની અંદર જે કલાકારો તકલીફ ભોગવી રહ્યા છે, ખાસ કરીને જ્યારે બધા ધંધાઓ ચાલુ થઈ ગયા છે અને કલાકાર ઘરે બેઠેલો છે, એનું ટોટલી બિઝનેસ બંધ છે, તો ખૂબ જ તકલીફમાં છે, છેલ્લા 7-8 મહિનાથી તકલીફમાં છે, તો એને આપણે કઈ રીતે મદદ કરી શકીએ એ બનાવ એ કરવા પાછળનો આશય આ મિટિંગનો છે। મહેમાનોમાં ભાવિન શાસ્ત્રી છે અને જેણે પણ સુરતની અંદર જે મ્યુઝિક ઇન્ડસ્ટ્રી છે અમારી સુરતની, તેમાં છેલ્લા 20-25 વર્ષથી જેણે પણ એમનો જે ફાળો આપ્યો છે તે બધા અમારા એમાં છે। કલાકારો અમે આમંત્રિત કલાકારો લગભગ 100ની આસપાસ કર્યા છે, પરંતુ અત્યારે લગભગ 60-70 જણા આવેલા છે જે નહીં આવી શક્યા, એમને પણ એટલું જ કહેવાનું છે કે જેટલું બને એટલું આ સંગઠનની સાથે તમે જોડાઓ અને જોડાઈને સંગઠન એકવાર બને ત્યાર પછી આપણે જે પણ કલાકાર મિત્રોને જરૂરિયાત છે તેમને આપણે હેલ્પ કરી શકીએ, નાની મોટી જે પણ થાય એક સંગઠન હશે તો આપણે સરકાર પાસે પણ કંઈક મદદ માગી શકીશું અને એ જે કલાકાર મિત્રો છે તેમને પણ આપણે મદદ કરી શકીએ। મારું નામ ભાવિકા ટેલર છે અને હું એન્કર છું પોતે, અને આજનો આ વિષય જે છે એના રિલેટેડ અહીં મિટિંગ રાખી છે કે આર્થિક મહામારી જે કોરોના પછી ખરેખર તકલીફ પડી રહી છે એમાં કલાકારોનું શું, કારણ કે આજે બધા જ કામધંધાની શરૂઆત થઈ ગઈ છે અને 8-10 મહિનાથી જેનું ઘર ગુજરાન આ જ કામધંધા ઉપર ચાલે છે, તો એમના માટે સરકારશ્રી તરફથી શું સુવિધા? હા, ખબર છે કે કોરોનાને લીધે આ એક મહામારી સર્જાઈ છે, તો બધાને જો કામધંધાની પરમિશન મળી હોય તો કલાકારોને શા માટે નહીં? બસ આ હેતુ સાથે જેટલા કલાકારો છે એ ભેગા મળી એકબીજાને કેવી રીતે સહાય કરે અને બહારથી એ સહાય કઈ રીતે લાવી શકીએ એ હેતુની આ ચર્ચા ચાલી રહી છે આજની મિટિંગમાં। એનટીએ દ્વારા 13 સપ્ટેમ્બર 2020ના દિવસે મેડિકલ કોલેજમાં પ્રવેશ માટેની નીટની પરીક્ષા લેવામાં આવી હતી। આ પરીક્ષામાં શારદા એતન શાળાના અંગ્રેજી માધ્યમના 6 વિદ્યાર્થીઓ અને ગુજરાતી માધ્યમની એક વિદ્યાર્થીનીએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી છે। નમસ્કાર મિત્રો, હું નિતેશભાઈ પંચાલ, શારદાયતન અંગ્રેજી માધ્યમના આચાર્ય, અત્યંત હર્ષની લાગણી અનુભવું છું, કારણ કે મારા સ્કૂલની અંદર લગભગ આજથી 14 વર્ષ પહેલાં જે બાળક નાનો ભૂલકો એડમિશન લીધું હતું અને 14 વર્ષ પછી અત્યંત પરિપક્વ થઈને 12માની એક્ઝામ આપી એમાં પણ સારા
પ્રદર્શન કર્યું. એની અંદર આગળ જતા જોવા જાય તો કોમ્પિટિટિવ એક્ઝામની વાત કરીએ તો એનટીએ 2019-20 દ્વારા મેડિકલ કોલેજમાં એમબીબીએસ અભ્યાસે પ્રવેશ લેવામાં ઈચ્છા વિદ્યાર્થી હોય તો એ વિદ્યાર્થીઓ માટે નીટની પરીક્ષા ફરજિયાત છે. તો અત્યંત હર્ષની લાગણી સાથે હું તમારી સાથે શેર કરવા માગું છું કે અમારો વિદ્યાર્થી અંગ્રેજી માધ્યમમાં આદર્શ શુક્લા 720માંથી 650 માર્ક્સ મેળવ્યા છે, જૈનિલ પટેલ 720માંથી 626 માર્ક મેળવ્યા છે, પાર્થિવ પટેલ 556 720માંથી, દીપ અમરેલિયા 552 માર્ક છે, દ્રષ્ટિ પટેલ 532 માર્ક છે, સ્મિત પટેલ 455 માર્ક છે અને અમારે ગુજરાતી માધ્યમની જાનવી પંચોલી 581 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે. અને હું માનું છું ત્યાં સુધી ગુજરાતની સારામાં સારી અથવા સેન્ટ્રલ લેવલ પર એડમિશન સારામાં સારા કોર્સની કોલેજની અંદર એમબીબીએસ એક્ઝામમાં પ્રવેશ લેશે અને વિદ્યાર્થીઓની આ જલવંત સફળતા માટે શાળાના ટ્રસ્ટીઓ, શાળાના આચાર્યશ્રી અને શાળા પરિવાર હાર્દિક અભિનંદન પાઠવે છે અને આવી જ સિદ્ધિ ભવિષ્યમાં પણ તેઓ પ્રાપ્ત કરે એવી શુભકામના અને શુભાશીષ અસ્તુ. હું પ્રકાશ પંડ્યા સારદા એકમ શાળાના ટ્રસ્ટી મંડળનો સભ્ય છું. અમારી શાળા 33 વર્ષથી સુરતમાં શિક્ષણ ક્ષેત્રે કાર્યરત છે અને શિક્ષણ ક્ષેત્રે ઘણી ઘણી સિદ્ધિઓ દરેક વર્ષે પ્રાપ્ત કરે છે. ચાલુ વર્ષે રાષ્ટ્રીય કક્ષાએ લેવામાં આવેલી નીટની એક્ઝામમાં અમારી શાળાના 7 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે અને તેઓ વધુ સારી પ્રગતિ કરે એવું અમે ઈચ્છીએ છીએ. અમે ઘણા વર્ષથી શિક્ષણ ક્ષેત્રે જોડાયેલા છીએ. આ શાળાએ સુરત શહેરને ઘણું પ્રદાન કર્યું છે. અમે દરેક ક્ષેત્રમાં અમારા વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય તેમજ રાજ્ય કક્ષાએ પોતાનું યોગદાન આપતા રહ્યા છે. આ પરીક્ષામાં જે 7 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે તે પૈકી 1 ગુજરાતી માધ્યમનો પણ છે એ અમારા માટે ગર્વની લાગણી છે. જ્યારે ગુજરાતી માધ્યમ પ્રત્યે લોકો નિષ્ક્રિય બની રહ્યા છે ત્યારે આ પ્રકારનું જે ઉદાહરણ છે એ વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે ઉદાહરણરૂપ બનશે. આમ પણ આ શાળા વિદ્યાર્થીઓ, શિક્ષકો, સંચાલક મંડળો એ બધા એકબીજાની સાથે સમન્વયથી કામ કરે છે અને બધાની જોડે સમન્વય રાખીને દરેક વસ્તુનો નિકાલ કરે છે. એનું આ એક જ્વલંત ઉદાહરણ છે. ભવિષ્યમાં પણ આ શાળા નવા નવા શિખરો સર કરે એવી અપેક્ષા રાખું છું. જય હિન્દ. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહીશો LK Star News Channel ના સમાચારો. નમસ્કાર.